નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 કોમર્સ ગુજરાતી મીડિયમ સબ્જેક્ટ BA, જેમાં આપણે બેન્કિંગના ચેપ્ટરની અંદર આપણે જે જોઈ રહ્યા હતા કે જે અગાઉ આપણે મુખ્ય કાર્ય જોઈ ગયા હતા બેંકના, તો આજે આપણે શું જોવાના છીએ? ગૌણ કાર્યો, જેને અન્ય કાર્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. પહેલું કાર્ય શું આપ્યું છે? ગ્રાહકોના નાણાકીય વ્યવહાર સંભાળવા. બેંક છે એ આપણા વતી નાણાકીય વ્યવહાર સંભાળે છે. જેમ કે આપણે નાણાં જમા કરી શકીએ તો આપણા ખાતામાં જમા કરે છે, ઉપાડવાનું કામ, આ બધું ઘણું કામ કરે છે, ચેક બીજું વગેરે. બેંકના મુખ્ય બે પ્રકારના કાર્યો થાપણ મૂકનાર અને ધિરાણ લેનારના હોય છે. એટલે બે ગ્રાહકો બેંકના મુખ્ય છે. કયા કયા? થાપણ મૂકનાર, એટલે આપણે રૂપિયા મૂકનાર, અને બેંક પાસે જે ઉછીના લે છે તે. બેંકના મુખ્ય કેટલા ગ્રાહક છે? બે. આવા ગ્રાહકો પોતાના અનેક નાણાકીય વ્યવહાર બેંક દ્વારા કરાવતા હોય છે. એટલે બેંક પૂછે કે બેંકના મુખ્ય ગ્રાહકો કેટલા? તો બે. તો થાપણ મૂકનાર અને એક ધિરાણ લેનાર. ધિરાણ લેનાર એટલે કે ઉછીના નાણાં લેનાર. ઠીક છે. અને અહીંયા નાણાં કોણ કહેવાય? આ મૂકનાર કહેવાય. થાપણ મૂકનાર એટલે આપણે ખાતામાં નાણાં મૂકીએ તે. એના પછી આગળ જોઈએ તો શું કીધું છે? આ વ્યવહારો છેવટે તો નાણાંની ચૂકવણી અને વસૂલાતમાં પરિણમે છે. મતલબ નાણાં ચૂકવાય છે, સામેવાળો વસૂલ કરે છે. બેંકના ગ્રાહક અન્ય વ્યક્તિની તરફેણમાં ચેક લખી આપે ત્યારે તે વ્યક્તિને નાણાં ચૂકવવાનું કાર્ય કરે છે. એટલે આપણે ચેક લખીએ તો બેંક આપણા વતી સામેવાળાને શું કરશે? નાણાં ચૂકવશે. ગ્રાહકને જ્યારે અન્ય વ્યક્તિ તરફથી ચેક મળ્યો હોય ત્યારે તે ચેકના નાણાં વસૂલ કરવાનું કાર્ય પણ બેંક ગ્રાહક વતી કરશે. મતલબ આપણે તો ચેક લખીને આપી દીધો, પણ એ ટ્રાન્સફર કરવાનું, એ વસૂલવડાવવાનું, એ બધું કામ કોણ કરી આપે છે? બેંક કરી આપે છે. શું કરી આપશે? વસૂલ કરવાનું કામ કરી આપે છે. એના પછી આગળ જોઈએ, આધુનિક સમયમાં બેંક ગ્રાહકોને જેમ કે વીજળી બિલ ભરવું હોય તો પણ એ સગવડતા આપે છે, ફોન બિલ ભરવું હોય, ટેક્સ બિલ ભરવું હોય, વીમા પ્રીમિયમ, બેંકના અનેક ખાતામાંથી બીજા ખાતામાં નાણાં ટ્રાન્સફર કરવા, આવી અનેક પ્રકારની સુવિધા આપે છે. ઠીક છે. કેટલા ગ્રાહક હતા? બે. એક થાપણ મૂકનાર, એક ધિરાણ મેળવનાર. પછી અનેક પ્રકારના કાર્યો કરે છે, જેમ કે બિલ ભરવું, ફોનનું બિલ ભરવું, ટેક્સ બિલ ભરવું, વીમા પ્રીમિયમ છે, ખાતામાંથી બીજા ખાતામાં નાણાં ટ્રાન્સફર કરવા, આવા અનેક પ્રકારના કાર્યો બેંક કરતી હોય છે. બીજું શું આપ્યું? અન્ય કાર્યોની જે બીજું જે ટોપિક આપ્યો છે, હુંડિયામણ અંગેની લગતા વ્યવહારો. હુંડિયામણ એટલે કે વિદેશી આપણે કહીએ નાણું તે. આયાત નિકાસ વેપારમાં બેંક મારફતે વિદેશથી નાણાં મંગાવી અને મોકલી શકાય છે. એટલે કે બેંકની મદદથી તમે વિદેશમાં નાણાં મોકલી બી શકો છો અને ત્યાંથી નાણાં મંગાવી પણ શકો છો. આયાત નિકાસ વેપારમાં વિદેશી હુંડિયામણ જરૂરી હોય છે. સ્વાભાવિક વાત છે. તમે અમેરિકા માલ મોકલો છો તો તમને ભારતીય ચલણમાં નાણાં નથી મળવાના. બેંક આપણા દેશમાં જે નાણાં મળશે આપણના હાથમાં તો ભારતીય ચલણમાં આવશે, પણ એ આપણી બેંક શું કરશે? વિદેશી હુંડિયામણને આપણા કરન્સીમાં કન્વર્ટ કરી આપશે. આવી હુંડિયામણની કામગીરી મધ્યસ્થ બેંકની પરવાનગી ધરાવનાર બેંકોથી જ કરી શકાય છે. મતલબ RBIએ કેટલીક બેંકને પરમિશન આપી છે, તો તમારે એની મદદથી એ નાણાં ટ્રાન્સફર કરી શકાતા હોય છે. બેંકો વિદેશ વેપારને લગતા દસ્તાવેજો મોકલવા, એટલે કે તમારે કોઈ ડોક્યુમેન્ટ મોકલવા હોય કે મેળવવાના હોય, એ બધી સેવા પણ બેંક આપતી હોય છે. તમારે અહીંયા બેઠા બેઠા વિદેશમાં નાણાં મોકવાના હોય, કોઈ વેપાર કર્યો હોય, તે પણ તમને બેંક આપે છે. એના પછી ત્રીજું કાર્ય આપ્યું છે શું? તો કે સાખપત્ર, જેને LC લેટર ઓફ ક્રેડિટ પણ કહેવાય. જેમ કે હું ભારતમાંથી અમેરિકામાં વેપાર કરવા માગું છું, પણ અમેરિકામાં જે વેપારી જોડે વેપાર કરવો છે એ વેપારની પ્રતિષ્ઠા કેવી છે, એ વ્યક્તિની, જેમ કે હું તો અહીંયાથી ઉછીનો માલ અમેરિકાવાળાને આપું, પણ મારે એની છાપ તો જોવી પડે ને કે એની ક્રેડિટ છે કે નહીં, એ બધું મારે તપાસ કરવું પડે. કારણ કે હું ઉછીનો માલ મોકલવાનો છે તો મારે એની ક્રેડિટ જાણવી હોય તો સાખપત્ર મહત્ત્વની રહેતી હોય છે. આ વ્યક્તિની ક્રેડિટ જાણવા માટે પણ બેંક મને મદદરૂપ થાય છે, જોઈશું. આમાં ખાસ ધ્યાન રાખજો. બેંકો સાખપત્ર આપે છે. સાખપત્ર એ બેંકે બીજી બેંકને ઉદ્દેશીને લખેલો પત્ર. પૂછાય કે સાખપત્ર શું છે? તો સાખપત્ર એક બેંકે બીજી બેંકને ઉદ્દેશીને લખેલો પત્ર છે, જેમાં તેમાં જણાવેલ વ્યક્તિને નિશ્ચિત રકમ ચોક્કસ સમયે મળશે તેવી ખાતરી આપશે. એટલે કે આમાં રકમ બતાવી છે અને એ રકમ જે તે વ્યક્તિને મળી જશે જો વેપાર કરશે તો. એવું કોણ ખાતરી આપે છે? બેંક. બેંક વ્યક્તિની પાસેથી સાખની રકમ જમા લઈ લે છે પહેલેથી, અથવા તેટલી રકમની જામીન મેળવી લે છે. તમે અમેરિકાવાળાએ માલ મંગાવો તો બેંક પહેલેથી શું કરશે? એટલી રકમ જમા લઈ લેશે. પછી કહે છે હવે તમે વ્યવહાર કરો, માલ મળે એટલે પછી સીધો અમેરિકાવાળી બેંકવાળા આપણી બેંકને શું કરશે? નાણાં આપી દેશે. જે વ્યક્તિને ખાતરી કરવામાં આવી હોય તેને નિશ્ચિત સમય અને સંજોગોમાં સાખપત્રમાં દર્શાવેલ રકમ ચૂકવી આપવામાં આવશે. જેમ કે મને ભારતવાળાને ખાતરી આપી હતી કે ભાઈ તમને સાખપત્ર આપ્યો છે આ વ્યક્તિનો, તમને ખાતરી મળી જશે. શું ખાતરી મળશે? કે દર્શાવેલી રકમ મને શું થશે? મળશે. ક્યારે? જ્યારે વેપાર થશે ત્યારે.
શાકપત્રની સગવડતાને કારણે નાણાકીય વ્યવહાર સરળ, સલામત અને વિશ્વસનીય બને છે, એટલે વિશ્વાસપાત્ર બનતા હોય છે. એના પછી બેંક બીજું એક કાર્ય કરે છે, ટ્રાવેલર્સ ચેક. ટ્રાવેલર એટલે મુસાફરી કરવી. જ્યારે કે આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરવા ગયા હોઈએ તો બહુ બધી કેશ સાથે લઈને ન ફરવું પડે, એના માટે સગવડતા આપે છે. આધુનિક સમયમાં વિદેશમાં લોકો વધુ પ્રમાણમાં પ્રવાસ કરતા થયા છે. પ્રવાસ તેમાં રોકડ નાણાં ખોવાઈ જવાનું કે ચોરાઈ જવાનું શું હોય છે, જોખમ હોય છે, અને એમાંથી બચવા માટે ટ્રાવેલર ચેક કાઢવામાં આવતા હોય છે. તમારે બેંકમાં જવાનું, બેંકમાં રજૂઆત કરવાની કે ભાઈ અમે વિદેશ ફરવા જઈએ છીએ, તો તમને બેંકવાળો ચેક તૈયાર કરી આપશે. ભાઈ ત્યાં તમારે જરૂર થઈ તો ત્યાં આગળ જવાનું નજીકની બેંકમાં, એ ચેક ભરવાનું, તમને નાણાં ત્યાંથી મળી જશે. ટ્રાવેલર ચેક બેંકના નાણાં જમા કરાવીને જામીન આપીને મેળવી શકાય. તમે નાણાં જમા કરાવીને ચેક મેળવી શકો, તો કોઈ જામીનગીરી ઉપર પણ મળી શકાય છે. આવા ચેક ધરાવનાર બહારગામ અને વિદેશની શાખામાંથી નમૂનાની સહી કરી ત્યાંથી નાણાં શું કરી શકે, પ્રાપ્ત થઈ શકે. જેમ કે હું અહીંયાથી અમેરિકા ફરવા જાઉં તો મારે એક સાથે રૂપિયા ન લઈ જવા હોય તો તમને ચેક તૈયાર કરી આપે, ત્યાંની બેંકમાં જવાનું, મારે સહી કરવાની, ત્યાંથી તમને નાણાં મળી જશે. આ ચેક દ્વારા નાણાંની સલામતી રહે છે. આ ચેક ખૂબ જ વિશ્વાસપાત્ર અને હસ્તાંતરણીય છે, પરંતુ હાલમાં એટીએમની સગવડ આવી ગઈ છે. જ્યાંથી એટીએમ આવી ગયું છે ત્યાંથી ટ્રાવેલર્સ ચેકનો વપરાશ શું થઈ ગયો છે, ઘટી ગયો છે. કોના કારણે? એટીએમના કારણે. એના પછી આવે છે ડિમાન્ડ ડ્રાફ્ટની સેવા. ડિમાન્ડ ડ્રાફ્ટ કોને કહેવાય? તો એક પ્રેક્ટિકલી સમજો. જેમ કે હું અહીંયાથી સુરતના વ્યક્તિને મારે નાણાં આપવા છે, હું કોઈની જોડે મોકલું તો કદાચ ચોરાઈ જવાનો કે જોખમ રહે, પણ હું એને ડ્રાફ્ટ કાઢીને આપું તો ચેક જેવું સ્વરૂપ હોય, એમાં મોટું, એમાં નામ હોય, અમાઉન્ટ હોય, એ બધું બેંક ચાર્જિસ લેશે એનો. આ સીધું કાગળ એને આપીશ, એ પોતાની બેંકમાં જઈને કહેશે કે ભાઈ આ ડિમાન્ડ ડ્રાફ્ટના નાણાં મને આપી દો, તે તેને મળી જશે. જોઈએ, ડિમાન્ડ ડ્રાફ્ટ એક બેંક કે પોતાની શાખા પર કે અન્ય બેંકની શાખા પર લખેલો ચેક છે. આપણા દેશની બેંક છે, જેમ કે મારું બેંક ઓફ ઇન્ડિયામાં ખાતું હોય તો મારી બેંક ઓફ ઇન્ડિયામાં જઈશ, એ પછી શું કરશે, લખી આપશે. કોને? સુરતની બેંક ઓફ ઇન્ડિયાને, કે ભાઈ આ વ્યક્તિ નાણાં લેવા આવે તો એને નાણાં આપી દેવાના, એવો ડ્રાફ્ટ કાઢી આપશે એમ. ડ્રાફ્ટમાં દર્શાવેલ વ્યક્તિ નાણાં ચૂકવનારનો તેમાં હુકમ કરેલો હોય છે, એટલે કે જે વ્યક્તિ નાણાં ચૂકવે છે એમાં હુકમ કરે છે સામેવાળાને. કોઈ વ્યક્તિ કે સંસ્થા નાણાં મોકલવા માટેની ડિમાન્ડ ડ્રાફ્ટ એક સલામત માધ્યમ ગણાય છે. નાણાં મોકલનાર વ્યક્તિ પોતાના ગામની બેંકોમાં જરૂરી ફોર્મ ભરીને ડ્રાફ્ટ કઢાવી શકે. તમે નેમ ના કરી આપે તમને ડ્રાફ્ટ, તમારે એના માટે શું કરવું પડે છે, એક ફોર્મ ભરવું પડે, બરાબર. અને ફોર્મ ભરાયા પછી તમને ડ્રાફ્ટ કાઢી આપે અને એનો ચાર્જિસ પણ લેતા હોય છે. ડ્રાફ્ટ માટે તેને ડ્રાફ્ટની રકમ તથા કમિશન, મેં હમણાં જ તમને કીધું ચાર્જિસ, કમિશન પણ આપવા પડે છે. ડ્રાફ્ટ કાઢી આપનાર બેંક સંબોધિત બેંકને તેના દર્શાવેલી રકમ તેમાં દર્શાવેલ વ્યક્તિને હુકમ કરવાનો. જેમ કે એમાં મારું નામ લખ્યું હોય તે નાણાં મને મળશે. જો બેંક પોતાના શહેરમાં વટાવી શકે તેવા દસ્તાવેજ આપે તો એ પે ઓર્ડર કહેવાય. ડ્રાફ્ટ પોતાના શહેરમાં જ હોય તે પે ઓર્ડર કહેવાય. પે ઓર્ડર લગભગ બેંક ડ્રાફ્ટ જેવો જ હોય છે, એટલે એના જેવો જ રહેતો હોય છે. ગ્રાહકની શાખ અંગેની માહિતી. શાખ એટલે પ્રતિષ્ઠા કહેવાય. બેંક પોતાના ગ્રાહકો સાથે અનેક પ્રકારના નાણાકીય વ્યવહાર કરે છે. આ વ્યવહારોને આધારે બેંકને પોતાના ગ્રાહકોની નાણાકીય સદ્ધરતા જાણવી પડે. જેમ કે કોઈ મારી પાસે ઉછીનો માલ લેવા આવ્યો હોય તો મારે એની પ્રતિષ્ઠા તો જાણવી પડે ને કે આ ગ્રાહક કેવો છે. એમને એમ આપી દઉં તો કાલ ઉઠીને દેખાય નહીં, રૂપિયા ના આપે, તો મારે પ્રતિષ્ઠા જાણવા જરૂરી હોય છે. બેંક લોકોને વિશ્વાસ પ્રાપ્ત કરાવવાનો હોય છે, એટલે બેંક લોકોને વિશ્વાસ અપાવશે કે ભાઈ આને નાણાં આપી દો કે માલ આપી દો, તમને નાણાં શું કરશે, આપી દેશે. કોઈ સંસ્થા કે પેઢી અન્ય સંસ્થા કે પેઢીનો વિશ્વાસ પ્રાપ્ત કરવા ઈચ્છતી હોય ત્યારે બજારમાં થતા શાખના વ્યવહાર માટે બેંક દ્વારા પૂરી પાડવામાં આવતી માહિતી વિશ્વાસપાત્ર. કોઈ વ્યક્તિ કહી દે ને તો આપણે વિશ્વાસ ન કરીએ, પણ બેંક તમને કહે કે ભાઈ નાણાં આપી દો કે માલ આપી દો, તમને નાણાં મળી જશે, તો વિશ્વાસપાત્ર રહે છે. ગ્રાહકની શાખ અંગે બેંક સદ્ધરતાનું પ્રમાણપત્ર આપે, જેને સોલન્સી સર્ટિફિકેટ પણ આપણે કહીએ છીએ. સાતમું આપ્યું છે બાહેધરી દલાલ આપવી. બાહેધરી દલાલ એક પ્રકારની ગેરંટી કહીએ છીએ. જોઈએ આપણે, કંપની પોતાને જરૂરી એવી શેર મૂડી મેળવવા માટે મૂડી બજારમાં ભરણા દ્વારા મૂડી પ્રાપ્ત કરે છે, એટલે કે શેર બહાર પાડીને રૂપિયા એકઠા કરે છે. જો કે કંપની સતત ભય રહેતો હોય છે કે શું એને ભરણા માટે જરૂરી રકમ મળશે કે નહીં મળે. કોઈ કંપની એને ચાલુ કર્યું 100 કરોડ રૂપિયા જોઈએ, પણ એને ડરતો હોય 100 કરોડ આવશે કે નહીં આવે, પણ એના બદલામાં બેંક બાહેધરી આપે કે તમે શેર બહાર પાડો, હું બધા શેર ખરીદી લઈશ. જેટલા લોકો ખરીદે એટલા ઠીક છે, બાકીના કોણ કહે, બેંકવાળો કહે હું પોતે ખરીદી લઈશ. આમ બાહેધરી આપી કહેવાય. જો કંપનીને જરૂરી ભરણાની રકમ ન મળે તો કંપનીનો ધંધો કરવો મુશ્કેલ બની જાય. આ સંજોગોમાં બેંક કંપનીને ભરણાની પૂરેપૂરી રકમ કે લઘુત્તમ ભરણા જેટલી રકમ મળશે તેવી બાહેધરી આપશે. બાહેધરી એટલે ગેરંટી આપશે. કોણ ગેરંટી આપે છે?
બેંક આપે છે. શું આપે છે કે લઘુત્તમ રકમ અમે તમને આપીશું ધંધો કરવા માટે. જેના કરતાં ઓછી રકમ ભરણામાં ભરાય તો બેંક ખૂટતી રકમ જામીનગીરી ખરીદી લે છે, એટલે કે શેર ખરીદી લેશે બેંક, તો એને નાણાં મળી રહેશે. અન્ય સંબંધિત કાર્યો પણ આપ્યા છે, જેમ કે કયા કયા એટીએમ, ડીમેટ, સેફ ડિપોઝિટ, વોલેટ, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ, ઈમેલ સેવા વગેરે બધી સેવાઓ પણ આપતી હોય છે. તો બેંક આવી રીતે મુખ્ય કાર્ય ઉપરાંત ગૌણ કાર્યો પણ જુદા જુદા કરે છે, જે આપણે જોઈ ગયા. સૌથી પહેલાં શું જોઈ ગયા આપણે? ગ્રાહકનો નાણાકીય વ્યવહાર સંભાળે છે. પછી હુંડિયામણને લગતા વિદેશી લેટર ઓફ ક્રેડિટ, સાતપત્ર, ટ્રાવેલર્સ ચેકની સુવિધા આપે છે. એ પછી ડિમાન્ડ ડ્રાફ્ટ, એ પછી આપણે જોઈ ગયા હતા ગ્રાહકની શાખની માહિતી અને બાંયધરી દલાલ અંગે, અને લાસ્ટમાં અન્ય. તો આ સાથે વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન પૂરો થતો હોય છે. તો આશા રાખું છું તમને બધાને ખ્યાલ આવી ગયો હશે. તો એને સારી રીતે નોટબુકમાં લખવું અને એને સમજવાનો પ્રયત્ન કરવો પીડીએફમાંથી. થેન્ક યુ વેરી મચ.